ઈસુનો આભાર, ઈસુની જય. હાલેલુયા. આપણે શીખ્યા કે આખી સૃષ્ટિના સર્જનમાં પ્રભુનો શબ્દ અને પ્રભુનો આત્મા બંને સાથે કામ કરે છે. આજે આપણે શીખીશું કે પ્રભુનો શબ્દ ક્યારેય નિષ્ફળ જતો નથી. પ્રભુનો શબ્દ ક્યારેય નિષ્ફળ જતો નથી. યશાયાનો અધ્યાય 55 કડી 11 કહે છે, તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ એમને એમ પાછો મારી પાસે આવતો નથી. મારી ઈચ્છા પાર પાડ્યા વગર અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર એ પાછો ફરતો નથી. એટલે જ્યારે પ્રભુનો શબ્દ બહાર નીકળે છે ત્યારે પ્રભુએ જે ઈચ્છ્યું છે તે પરિપૂર્ણ કરે છે. પ્રભુ જે હેતુસર એ મોકલે છે તેમાં સફળતા મેળવીને જ રહે છે. એનો અર્થ એ થાય છે કે પ્રભુના શબ્દ ઉપર હું પૂરેપૂરો નિર્ભર રહી શકું છું. હકીકતમાં પ્રભુના શબ્દ દ્વારા જે કંઈ ઉચ્ચારાય છે તે ખરેખર થાય છે. જે રીતે આપણે કોઈ સાધન જેમ કે વીજથી ચાલતી વસ્તુ ખરીદીએ છીએ ત્યારે તેને બનાવનાર તે વસ્તુ સારી હોવાની લેખિત બાંહેધરી આપણને આપે છે. એ જ રીતે યશાયાનો અધ્યાય 55 અને કડી 11 દ્વારા પ્રભુ આપણને લેખિત બાંહેધરી આપે છે કે તે ચોક્કસ કામ કરશે જ. પ્રભુની જય. આમ નવા કરારમાં ઈસુ પણ આ સત્ય વિશે બોલે છે. સંત યોહાનનો ગ્રંથ 6 અધ્યાય 63મી કડી, જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે. નર્યો માટીનો માનવી કશા કામનો નથી. મેં તમને જે શબ્દો કહ્યા તેમાં ઈશ્વરનો પ્રાણ છે ને તે જીવન આપનાર છે. એટલે ઈસુ જણાવે છે કે પ્રભુનો શબ્દ ખાલી હવામાં અવાજ કે ફક્ત કાગળ ઉપર લખાયેલો શબ્દ નથી. એ કહે છે કે આ શબ્દો પ્રભુનો આત્મા, પ્રભુનું જીવન લઈ આવે છે. એટલે યાદ રાખો કે પ્રભુનો ઉચ્ચારાયેલો શબ્દ એ આત્મા અને તેમનું જીવન, અને એ જ હિબ્રુના 4 અધ્યાયની 12મી કડી કહે છે. ઈશ્વરની વાણી જીવતી જાગતી છે, બેધારી તલવાર કરતાં પણ એ વધુ તીક્ષ્ણ છે, આત્મા અને પ્રાણની વચ્ચેથી તથા સંધિ અને મજ્જાની વચ્ચેથી આરપાર નીકળી જાય છે. પ્રભુની જય. જીવતનો અર્થ થાય છે જીવનથી ભરપૂર. જાગતીનો અર્થ થાય છે કાર્યથી ભરપૂર. ઉર્જાનો અર્થ થાય છે બળ, જે પરિણામ લઈ આવે છે. બળ જે બદલાણ લાવે છે. બળ નવી બાબતોને વ્યવસ્થિત કરે છે. પ્રભુની જય. ધારો કે એક ખડક છે અને હું તેમાં વિસ્ફોટ ભરી તેને ફોડું છું. હવે એ ખડકની જગ્યાએ ઘણા નાના પથ્થરો છે. એ ઉર્જાએ શું કર્યું? તે પરિણામ લઈ આવ્યું. એટલે તમને કંઈ બદલાણ લાવવું હોય તો તમને ઉર્જાની જરૂર છે, અને પ્રભુનો શબ્દ એ ઉર્જાથી ભરપૂર છે. હાલેલુયા. તમારે કોઈ મનને સાજું કરવું છે? દુનિયાના ડૉક્ટર મગજને સાજું કરી શકે, પણ મનને નહીં. કારણ મન આધ્યાત્મિક છે અને કોઈ ડૉક્ટર મનને સાજું કરી ન શકે. તે મગજની બીમારી માટે ફક્ત દવા આપી શકે, પરંતુ પ્રભુના શબ્દમાં
એવી તાકાત છે જે મનને પણ સાજું કરવાની ક્ષમતા ધરાવે છે. પ્રભુના શબ્દમાં એવી તાકાત છે જે બેધારી તલવાર કરતાં પણ વધુ તીક્ષ્ણ છે. આત્મા એ પ્રાણની વચ્ચેથી તથા સંધિ અને મજ્જાની આરપાર નીકળી જઈ પ્રભુના શબ્દ દ્વારા કામગીરી કરે છે. પ્રભુનો આભાર. એટલે યાદ રાખો, પ્રભુનો શબ્દ એ જીવનથી ભરપૂર છે, જીવન કાર્યથી ભરપૂર છે, શક્તિશાળી છે. તેનામાં આરપાર નીકળી જવાની તાકાત છે, જે માનવીના વ્યક્તિત્વના કોઈ પણ પાસામાં પ્રવેશી શકે છે, જેમ કે મન, ભાવના, આત્મા અને શરીર પણ. એટલે જ્યાં પણ પ્રભુનો શબ્દ વપરાયો ત્યાં તમને સારા કરવાની પૂરેપૂરી લેખિત બાંહેધરી આપે છે. ઈશ્વરનો મહિમા હો. હાલેલુયા. ઈસુનો આભાર, ઈસુનો આભાર. હે સ્વર્ગીય પિતા, આજે શક્તિશાળી સત્ય બતાવ્યા બદલ હું તમારો આભાર માનું છું. જેમ તમારી વાણી જીવતી જાગતી છે, બેધારી તલવાર કરતાં પણ વધુ તીક્ષ્ણ છે, તમારા પવિત્ર આત્માની શક્તિથી અમારા ચેતન અને અવચેતન મનમાં જઈ દરેક ખરાબ યાદોને નાબૂદ કરે છે, હાનિકારક યાદોને સંપૂર્ણ નાશ કરે છે, દરેક શારીરિક અંગ પર કાર્ય કરી સાજા કરી દે છે. હું દરેક અંગને કહું છું કે તે જીવન પ્રાપ્ત કરે અને જેમ પ્રભુએ એને કાર્ય કરવા માટે સર્જ્યું છે તે જીવન મેળવે અને સંપૂર્ણ રીતે કાર્યરત થાય. પ્રભુના નામમાં કહું છું કે દરેક પ્રકારની ખામી અત્યારે બંધ થઈ જાય. મિત્ર, તમે ઈસુના ઘાથી પૂર્ણ રીતે સાજા થઈ ગયા છો. પ્રભુના નામમાં તમને પૂર્ણ રીતે મળી ચૂક્યું છે. ખુશી મનાવવાની શરૂઆત કરો, કારણ પ્રભુએ નવજીવનની ખાતરી આપી છે. તમે શબ્દને સ્વીકાર્યો છે, જીવનને સ્વીકાર્યું છે. શબ્દ ઈસુ છે, જીવન પ્રભુનો આત્મા છે, તે પવિત્ર આત્મા છે. જેમ શબ્દ અને આત્મા સાથે કાર્ય કરે છે, ઈસુ પવિત્ર આત્મા સાથે કાર્ય કરે છે. અને એ જ ઈસુ કહે છે, તમે મારો શબ્દ સ્વીકાર્યો છે અને એ શબ્દ હું છું. શબ્દ તમારી અંદર છે અને પવિત્ર આત્મા તમારા દરેકની સાથે દર વખતે કાર્ય કરે છે. તેથી મોઢું ખોલો, ઈશ્વરની વાણી બોલો. મારા મિત્ર, યાદ રાખો કે વાણી આત્મા અને જીવન છે. તમારી આજુબાજુ કેટલા લોકો મુશ્કેલીમાં છે. પ્રભુએ એ હેતુ પાર પાડવાની બાંહેધરી આપી છે. જાઓ અને બીમાર લોકો ઉપર હાથ મૂકો, ભૂત પ્રેતને બહાર કાઢો, બીમારને સાજા કરો અને બંધનમાં પડેલાને સ્વતંત્ર કરો. આત્મિક આંખો ખોલો. દરેક પ્રકારની હતાશા, નિરાશા, આપઘાત કરવાની ઈચ્છા ધરાવતા લોકોને મુક્ત કરો. જાઓ અને રાષ્ટ્રો માટે આશીર્વાદિત થાઓ. હે પિતા, ઈસુના નામમાં જે અત્યારે સાંભળી રહ્યા છે તેમને હું અભિષિક્ત કરું છું. મારા મિત્ર, તમારી કોઈ પણ નબળાઈ હોય, તમારી કોઈ પણ બીમારી હોય, હું હુકમ કરું છું એ શૈતાન તમને અત્યારે આ ઘડીએ છોડી દે. નબળાઈનો આત્મા ઈશ્વરના નામમાં અત્યારે નીકળી જા. યાદ રાખ મારા દોસ્ત, પ્રભુ તને પ્રેમ કરે છે. તેણે તને સાજો કરી દીધો છે. તેણે તને સ્વતંત્ર કરી દીધો છે. સંપૂર્ણ સ્વતંત્ર. તમારા જીવનનું કોઈ પણ ક્ષેત્ર હોય, સ્વાસ્થ્ય હોય,
સંબંધ હોય, નોકરી, સમૃદ્ધિ, તમારા જીવનની દરેક બાબત, કોઈ કુટેવ હોય, કોઈ ખરાબ ટેવ હોય, બધું જ ઈસુના નામમાં નષ્ટ પામ્યું છે. પરમેશ્વરનો આભાર, પ્રભુનો જય, હાલેલુયા. આમેન, આમેન, આમેન. પ્રભુ ઈસુના જીવનમાં આનંદ માણો. આમેન.